વતન પણ કેવું છે, બાપ દાદાથી પેઢીની પેઢી ગઠ્ઠી. આખું નામ મુરજીભાઈ કારાભાઈ, આજે 74મું વર્ષ ચાલે છે. આ યોજનાની પ્રગતિ વિશે એ લોકો માપતા હતા ને આ બધું હજુ શરૂઆતમાં મેં કરતા હતા. અહીંયા 61-62-62માં એ લોકો જવાહરલાલ આવવાના છે. આ રીતે કરીને હેલીપેડ ઉતારવાના માટે અમારે હાલમાં જમીન સફાઈ કરવાની છે અને પછી તમારી જમીન પાછી સોંપી દેવાની છે. અને તે કેટલી 100-150 એકર જમીન એરોપ્લેન વધારે ઉતારવાના છે. એમ કરીને એ લોકોએ અમારા વડીલો સાથે હું તો અને બધી વિગતોમાં તો માહિતી કે કોઈ બી હું જાણતો હતો. મારા ડોહા જ્યાં જાય હતા આ હાથે હું ડોહા માટે હું જતી હતો. એટલે પછી એ લોકો એટલે હું કહ્યું કે 150 એકર જમીન પાછી સોંપી દેવાની શરતે આમ કરીને વાત કરી. હવે એમાં કપાસ તુવેર હતી, એટલે તે નુકસાનનું વળતર તમને આપી દે. હું 22-23 વર્ષનો જ હતો હું, અને ખેતી ઉપર જ અમે જીવતે. અને વાહણોમાં કહે તો સાયકલ મોટામાં મોટું, અને એસટી એક જ એસટી હતી ટ્રેનવાળા તેથી રાજપીપળાથી એ બધા લોકો વગર ચાલીને વ્યવહાર કરતા હતા. નોર્મલ વજન લઈને ચાલીને આવતા હતા. અને તારે અહીંયા આ ઉતરવાનો વ્યવહાર ન મળે તો અહીં નાવડી કે પેલું ઓરવું એમ કહે એનાથી ઉતરીને વ્યવહાર નંદી ઓળીને જતા હતા. આદિવાસીની વસ્તી અમારી બધી ખેતી સિવાય કોઈ મજૂરી નહોતી. અને આ રીતે જીવન અમારું ચાલતું હતું. કપાસ, જુવાર, બાજરી, કઠોળ, મગ, મઠ, અડદ એ બધું પકવતા હતા. અને તે વખતે આ ઢગલી અનાજ પાકતું હતું. નર્મદાના ધંધાની અંદર જે નર્મદાનું પાણી આવતું હતું અને તે અમારા ખેતરોમાં મેં પાણી ભરાઈ જતું. અને તે વખતે તે કમ્પ મેલ પાણીનો ભરી થઈ જતી તો તે લગભગ 2 થી 3 ફૂટ જમીન થઈ જાય. દર વર્ષે જમીન નવી થઈ જતી હતી. પાકમાં તમારે ફળદ્રુપ જમીન એટલે એકાએક પાક જુલમ પાકતો હતો. અને તેમાં બધા જીવી હતી અને જીવતી હતા. કિનારામાં પાછા મને ભાટા ખરા ને કે અમારા ખાતાના એમાં એકલો કમ્પ પડતો હતો. પણ આ અમને ડેમ બાંધવાથી હમણાં જો કે એકલું પાણી જ આવે એ કમ્પમાં બધું એવું ઉપર. એમાં અમારે શાકભાજી કે ડુંગળી કે રીંગણી કે મરચી કે ટામેટી કે એ બધું ભાટામાં અમે શાકભાજી અને પાણી કુદરતી પાણી જે વહે ઝરણા એ ઝરણાથી અમે કોઈ મશીન કે કંઈ એવું નહોતું. અમે પાણી નર્મદાના ઝરણાના પાણીથી પાણી લઈ આવી અને પાસેથી પાણી પર અમને મફત મળતું હતું. પણ 8 મહિનાની અંદર પાક એટલે મબલક પાક અમારા ઘોડાઓ અમે લેતા હતા. એ લોકો માપણી કરતા હતા ત્યારે એ લોકો શું કહેતા હતા કે યોજના બનાવવાની છે અને આ યોજનામાં બંધ બાંધવાની સરકારનો વિચારણા છે. એ વિશે આપણે અમે કરીએ. અને પૂરી માહિતી એ લોકો આપતા હતા પણ ઓછી, પૂરું મને બતાવતા પણ નહોતા. અને ત્યાર પછી રહેતા આ એકદમ ડેમ બાંધવાનું ઊભું કર્યું ને પછી આ જવાહરલાલ આવવાનો ઉદ્ઘાટન કરવાના ને આ બધું ચાલી ગયું. પછી તે વખતે અમે એમને કીધું કે ભાઈ અમે આદિવાસી માણસો છે, અમે તો જમીન પર અમારે જીવવાનું સરકારને એને જરૂર હોય તો અમારે જમીન જોઈએ. અમે એ લોકોએ પાછી સોંપી દેવાની શરતે મને એ લોકોએ હેલેટર પેપર માટે ડોજરો લોકોથી એ લોકોએ રસ્તા પાડ્યા. ડોજરથી જમીન હરકી કરી 150 એકર જમીન નુકસાન. તુવેર કપાસ અને જુવાર હતી એમનો પછી અમારો માલ અત્યારે તમે નીકળી જવા દો. અને પછી એ લોકો નામ આવ્યા
અને તમને વળતર આપી દઉં. અધિકારીઓએ અમને ને આવું કીધું. એટલે ને તાણે ડોહા એટલે અમે બધા પોલીસને કે કોઈ આવો વહીવટ કે આવું નહીં, એમને બધા ડરી મળતી હતા. અમે પોલીસવાળા 5 લાઠીવાળા આવેલા બધા ભાગી જાય. અને તે વખતે લોકો પોલીસ ખાતુંથી દેખે અને ને સરાય બે આંખ વાત કરે એટલે નાહી જાય. એવું હતું. ત્યારે પછી 150 એકર જમીન એ લોકોએ લીધી. એટલે પછી એ લોકોએ શું કીધું કે તમને તાત્કાલિક જે નુકસાન થયું જુવારનું, કપાસને, તુવેરનું, એ તમને તાત્કાલિક આપી દેવાનું. અને પછી તે લોકોએ અંગૂઠા લીધા એ જ આ રીતે વાત કરી. અને પછી તે વખતે પછી આવું ચાલી રહ્યું એટલે પછી એ લોકોએ ગોળા કોલોની બાંધી વાગડ્યા કંઈ એ લોકોએ નિમણૂક કર્યો તો અહીં મને હકરાઈ પડી. અને પછી અહીં મેદાનમાં પાછા આવી ગયા, એ આયોજન કર્યું કોલોની બાંધવા માટે. તો કોલોની બાંધવાની વાતમાં એ લોકોએ શું કર્યું કે જે આખી જમીન બાકી લેવાની અંગૂઠા લેવાનો કે કબજો લેવાનો કે એવી મિટિંગ કે કોઈ ચર્ચા કોઈ નહીં કરેલી. અને જે 150 એકર જે શરૂઆતમાં હેલીપેડ ઉતારવાના માટે જે વાત કરી અને એ અંગૂઠા લીધેલા, એમાં જ આખી 80 માળાની જમીન બધી જ જોઈન્ટ કરી દીધી. ને લખવાનું કંઈ હું લખ્યું કે હું નહીં, એ તો અભણ માણસો તે કંઈ વાંચી પણ નથી સંભળાયું. અને તરત જ એ લોકોએ એવા બહાર પાડ્યો પૈસા આપવાનો, કબજો લીધો. એક સેટમાં બહાર પાડ્યો એ લોકોએ. તે કબજો કઈ લીધેલો કે જે 150 એકર જમીન લીધીને એ જ ફરી પાછો કબજો કે કોઈ કાર્યવાહી કે કોઈ ચર્ચા કે કોઈ કરી નહીં. ને એમાં જ 150 એકર હાલમાં એ લોકો પાડવા માટે પાછી સોંપી દેવાની શરતે આવું કી અને નુકસાનીનું વળતર એ લોકોએ કોઈને 500 આવેલા, કોઈને 400 આવેલા, કોઈને 1000 આવેલા, જે આવી રીતે એ લોકોએ વળતર આપેલું. તો ફરી પાછો કલેક્ટર આવ્યો કે તમારે આ યોજનાના માટે કોલોની બાંધવાની છે, જમીન તમારે આપવી પડે. તો અમે કલેક્ટર મામલેદારને એમને કીધું કે સાહેબ, અમારો જીવવાનો આધાર ધરતી માતા અને બાપ દાદાથી વહી જાય અને અમારે તો અમે કઈ રીતે જીવું. તારે તો તમે કિંમત આપી તો પોસાશે, તો અમારે કિંમત અમારે જોઈતી ને તેમાં જમીન હાટે જમીન તો અમે જીવી શકીએ. ના અમારા છોકરા ભણેલા ના મળે કે કોઈ બીજી ઉદ્યોગ ના મળે, અમારે ખેતી પર જીવન. ત્યારે હા તમારે જમીન આલું. અને તે વખતે તો એની ખાતરી શું? તો ત્યારે એ લોકોએ ખાતરી અમને આટલો વિશ્વાસ અમારે પર રાખો અને તમને જમીન હારે જમીન આપીશું એમ કીધું. પછી એ લોકો જતા રહ્યા અને જે લાગલા એ લોકોએ એવોર્ડ બહાર પાડ્યો, ફલાણા ખાતેદાર, ફલાણાનો સર્વે નંબર, ફલાણા એકર સંપાદન કરવામાં આવી આ નર્મદા યોજનાના નામે. તો પછી પાછો કલેક્ટર ફરી પાછો આવ્યો કે સરકાર તમને કિંમતો આપવા કે તમે ખુશીએ ના, અમારે તો જમીન હાટે જમીન જોઈએ. તારે અમે એમ કીધું ના જમીન આપો અમારી પેઢીઓ ખલાસ થઈ જાય, પેઢીઓ બધી ખતમ થઈ જાય. તે ગયેલા એ જ એલા ફરી કોઈ આવ્યા નહીં. ને તરત જ જાહેર એ લોકોએ કર્યું કબજો અને સર્વે નંબર ને બધું ઓલ સર. તેમાં જ 150 એકરનો અંગૂઠા લીધેલા એટલે એમાં જ બધી જોવાની કિંમત બોલાવી દીધી. જે આપેલું પહેલું એમાં 150 એકરમાં બધા જ આવી ગયા અમે. અને જે બાકીના જે અમુક ખેડૂતો રહી ગયેલા તે હોય એમણે રકરમાં ને એમાં લીધી દીધેલા. આવી રીતે અમને ક્ષેત્રમાંથી ત્યાં પછી એ લોકોએ કેવી રીતે સારું કે વાગડ્યા એ લોકોએ એવોર્ડ કર્યો, ગોળા એવોર્ડ કર્યો અને નીંબડી
એ લોકોએ એ આયોજન કર્યું. તેમાં હોય તે વખતે સફા સાફસૂફ કરવામાં જે નુકસાનીનું એ નુકસાનીમાં જ બધાને ઊંધા પાડી દેલા. તો અમે એમને કીધું કે અમારે ભાઈ અમને ના મારી નાખો, અમે તો અમારા કોઈ બેલી પણ નથી એમ પછી મામલતદારને અરજી આલી અહીંના અધિકારીઓને અરજી આલી. તો પછી તમે આ વાંદા સાથે જે પૈસા લીધા તેઓ વાંદા સાથે દીધા કે અમને પૈસા જોઈતા જ નહીં, અમે લેતા પણ નહીં. ના તો મને આ નુકસાનની વળતર લે તમને હું વાંધો, તમે વાંધા સાથે લઈ લે, આમાં પણ વાંધો તમે કરી શકો અને તમે એ અમે લઈ શકીએ. આ બધું મોખિતમાં બધું ખતમ કરી નાખેલું. ત્યાર પછી અમે ફાધરને મળ્યા. ફાધર સાહેબ મેં પણ વેચ્યું હતા કે આ પણ મારા હકીકત છે અને આ લોકો કંઈ અમારા ધ્યાન પણ નથી. એમાં ફાધરે હાથ ધરેલું કામ અને ફાધરે વાતો કરી. ત્યારે એ ફાધરને પણ એ લોકોએ કીધું કે અમે જમીન હાટે જમીન નક્કી કરેલી છે, કરીને એને આપીશું. અને એ લોકોએ લાગલો કબજો જમાવી દીધો અને બાંધકામ ચાલુ કરી દીધું. અમે રજૂઆત કરવા જ જાય આ તો સમાધાન કરી દીધી. એમ કે ખીરવા જતા હતા તો અમોને લાઠીચાર્જ કરી ગઢેશ્વર પોલીસ સ્ટેશન ગઢેશ્વર હતું. અમને ગઢેશ્વર ઘણી વખત ગઢેશ્વર પણ જમીન અમે એમાં લઈ લીધી સમાધાન નર્મદા યોજનામાં. હા તો મારાથી પ્રવેશ નહીં કરી શકાય. એક મિનિટ મુરજી કાકા, હું ત્યાં સુધીની વાતને આ 2-3 સવાલ પૂછું. એક તો તમે કીધું કે આ બલૂન ઉતારવા માટે જવાહરલાલ નહેરુ આવ્યા, તો એ ઘટના યાદ છે? કઈ રીતે આવ્યા, કઈ રીતે સાફ કર્યું, શું બોલ્યા? તમે ગયેલા? હા, હું ગયેલો. જરા વાત કરો ને કેવી રીતે. હવે એ જમીન સાફ કર્યા પછી એરોપ્લેન ને આવ્યા છે પેલા પૈનાવાળા ને પાંખોવાળા, તે એરોપ્લેન 4 આવેલા અને તે જવાહરલાલ ઉતર્યો એટલે સીધા અહીંથી જ્યાં નવા ગામ નવા ગામ ઉદ્ઘાટન કરેલું અને ત્યાં મજ બનાવ્યો હતો. તેના ઉપર ત્યાં ઉપર શ્રીના આ તો ઉજ્જર કે એ લોકો ઉજ્જર કહેતા હતા, પણ આદિવાસીઓના ઝૂંપડા જ આદિવાસી લોકો વસેલા છે. તો કોઈ તમને આથી વધારે બમણું તમને આ અપાવ્યું છું અને તમને જે જમીન ડૂબમાં જાય કે કોઈ કામમાં જાય એમને 4 ગણો હાલીને તમને મારી નહીં નાખે, તો મને શાંતિ અપાવી છે. આમ જવાહરલાલે ભાષણ કરેલું જવાહરલાલે. અને આ જમીન અહીંયા આખા ગુજરાત માટે રાષ્ટ્રીય યોજના બનવાની છે. માટે જે ભોગી છે એને કોઈ દુઃખી ના થાય, 4 ગણો સંતોષ થાય તે કાર્યવાહી થશે અને કરીશું. જવાહરલાલે પણ આવા વચનો લોકો અમારા ડોહા અમે બધા ખુશ થઈ ગયેલા કે આપશે ને થશે જ. અને એમ ચાલતું હતું ને આ એક બાંધકામ ચાલતું હતું ને ગોળા ચાલતું હતું વાગડ્યા નહીં. એવામાં એ અરસામાં તમે સાંભળેલા જવાહરલાલ આ બોલતા? હા, મેં સાંભળેલા. મેં સાંભળ્યો ને જ્યાં ગયેલા હતા ત્યાં બધે હું ચલો હુચ્ચાર બધી રીતે તારે હું ભણવા આ રીતે ભણવા હું જતી હતો. ભણી 5મું ધોરણ ભર્યા પછી મેં 5મું ધોરણ પછી હું ભણવા હું નથી ગયો આગળ. અને આગલી હકીકતો અને જે સરકારે કરેલું અધિકારીએ શું કરેલું અને તે બધી જ ખબર મને. અને એ નુકસાનના જે વળતર આવેલું એ મારા ડોહો એકલો મેં એવો જેલો મારા હાથી મારા રૂબરૂ 2089 રૂપિયા આલેલા. 2089 રૂપિયા 99 પૈસા. અને તે આ પૈસા તમે નહીં લો તો સરકારમાં જમા થઈ જાય તો મને નહીં મળે. એમાં લગભગ ઓછામાં ઓછી એમ ફૂલ મારી 15 ગજેરી હિલપેર પાડવા માટે એમાં 8 એકર. આ દવાખાનું બંધાયું,
બંધાવી એ બધી મારી જમીન 3 નંબર છે. બીજી આ ઓફિસ બંધાવી, ઓફિસ બનાવી 7 એકર 14 ગુંઠાનો નંબર છે. અને આ બેઠા 2 એકર ને 14 ગુંઠાનો નંબર છે આવ્યો. આ રોડની અહીંયા છે એ 2 એકર ને 17 ગુંઠાનો નંબર છે. આવી જે 3 નંબર છૂટા છે હોય. બાકીની બાંધકામમાં બધી જ જમીન ગઈ, બધી ગઈ. એમાં પાછળથી જે મેં આ યોજના આવી અને આવું ચાલતું હતું ને પાછળથી વાણિયાની જમીન મેં ઈજાબે કરતો હતો ઘણો તે. અને તે 5 એકર ને 14 ગુંઠા છે જમીન. તે હું ભાગે કરતો હતો. તે હામો ભાગ આપી દેતો, અડધો ભાગ હું લેતો હતો, તીને આપતો હતો. તો પછી તીને વાત કરી કે કાકા તમારી જમીન તને મારે આપી દેવી છે. ત્યાં બેઠા મને બહુ કમાણી કરી આપી. અને પછી જમીન એટલે પછી તે વાણિયા અમને 4,000માં એ જમીન તેને અમને આપેલી. આ જવાહરલાલ નહેરુ ને તમે સાંભળવા ગયા હતા, બીજું શું બોલ્યા હતા, કઈ યાદ છે તમને? હવે એ અમે શરૂઆતમાં એ આવ્યા પછી એ લોકોએ ઉદઘાટન કર્યું. ઉદઘાટન કરીને બટન દબાવ્યું એટલે એ ઉદઘાટન એમ કરી દીધું. ને એ કર્યા પછી પછી કીધું કે આ રાષ્ટ્રીય યોજના બનાવવાની છે, લોકો અસર લાગશે, પણ એમને પણ બમણું આપી ને અમે કાર્યવાહી પૂરી કરાવીશું. એવી વાત કરી કે તમે 4 ઘણા તમારા છોકરા અને દરેકને નોકરી અને દરેકને વ્યવસાય, પાકા ઘણા, જમીન અને પૂરી સુવિધા તમને હાલનાથી ઉઠાડીશ. એમને થોડા સમય થયો ને જવાહરલાલ જતા રહ્યા. એક આખો દિવસ એવો નથી રોકાયા. એ લગભગ 3 કલાક કે 3.5 કલાક જ રોકાય તો વધારે નહીં રોકાયા. આવીને પાછા બોલેરોમાં જતા રહેલા. બટન અહીંયા દબાયું, પેલા વાયરો ખેંચેલા હતા હામી તેર. અને ત્યાં અહીં બટન દબાવેલું, ત્યાં બ્લાસ્ટિંગ થયું. બ્લાસ્ટિંગ ધુમાડો ત્યાંથી ઉડ્યો. એમાં અહીંના સરપંચને બોલાવ્યો હતો, અહીં રાખેલા. ત્યાં કોઈ નથી. મોટા લોકો નાના લોકોને કોઈને જવાનું નથી દીધા. બાળનું કામ 62 ચાલુ કર્યું એ લોકોએ. 62 તરત ચાલુ જ કરી દીધું એ લોકોએ. અને એ અરસામાં એ અમારી રજૂઆત હોતી, અમારી માંગણીઓ હોતી અને અમે માંગી રહી હતા. એવામાં 3 રાજ્યનો ઝઘડો પડી ગયો. મહારાષ્ટ્ર ને મધ્યપ્રદેશનો કે નહીં અમારા ખેડૂતોને અને અમારી જમીન ડૂબે, અમારું નુકસાન થાય. એટલે એમાં ખોરંભે પડ્યું. એટલે એ ખોરંભે એટલે 4 કે 5 વર્ષ બિલકુલ કામ ઠપ થઈ ગયું. એટલે એ અરસામાં એ લોકોએ શું કર્યું પછી કે કરજણ ડેમ ખરો ને અહીંથી આ વહીવટ બધો ત્યાં અહીંના કર્મચારીઓને બધાને ત્યાં મૂક્યા અને તે પેલો બાંધ્યો. એટલે અહીંયા ઠંડુ ને એ પૂરો કર્યા પછી અહીં તાગી તો આખો. પછી એમાં 3 રાજ્યોને સંમતિ પાછી ટીબી આવ્યા. અને એમના કંઈ પાછો મોરારજી દેસાઈએ બહુ ખટપટ કરી આ 3 રાજ્યોને સંમતિ કરવાના માટે. આવી રીતે કરીને 3 રાજ્યોને સંતોષાયા અને પછી આ ડેમ પાછો ચાલુ કર્યો. એટલે આ વચમાં ઠંડુ પડીને કરજણ વયું ગયા લોકો. ઠંડુ તો ઈ દરમિયાન કોલોનીનું બાંધકામ પણ બંધ થઈ ગયેલું, ચાલુ રહ્યું? ના, તે બાંધકામ ચાલુ, એટલું ડેમનું કામ એટલું જ બંધ. કોલોનીનું બાંધકામ વાઘરિયામાં, ગોરામાં બાંધકામ કોન્ટ્રાક્ટરને આપી દીધેલું ખરું ને, એ તો ચાલ થતું જ. એટલે આ જમીન જે લઈ લીધી એમાં ખેતી નહોતા કરી શકતા તમે? એમાં પછી બીજા વડે શું કર્યું એ લોકોએ કે અમે જમીન માંગણી કરીશું, છૂટી પડી એટલી બધી ખાલી પીતા. ત્યારે અમને એને શું કીધું કે તમે કરો. એટલે લોકો કરવા લાગી ગયા ને જે અમુક માણસો જો જ્યાં
અમુક પ્રમાણનું એ હતું તો એ લોકોએ ના પાડી એમાં બંધ કરી દીધા. અને પછી એક વાર જમીન અમુક પાછી પડી રહી અને બીજા વાર એ લોકોએ હું ઊભું કર્યું કે ગ્રોથ એટલે ભાડે આપવાનું ચાલુ કર્યું. 11 પટેલ લીધે એ લોકોએ નાણાં ભરાયમાં 1 સાલી અને પછી એ લોકોએ ખેરવા દીધી ભાડું લઈને. અને પછી ભાડું પણ બંધ અને ખેરવાનું પણ પછી બંધ કરી દીધેલું. આવતા કે લગભગ 7-8 વર્ષ એ લોકોએ આપેલી ભાડે. આ રીતે એ લોકોએ કોઈ 50 ભરતો હતો, કોઈ 200 રૂપિયા ભરતો હતો, કોઈ 150 ભરતો હતો. આ રીતે ભરીને ખેતી કરી. માં લોકોએ ઢોરને હું કીધું કે તમે વધારે તમારે જોઈતા હોય, એમાં કિંમત જોઈતી હોય તો તમે સરકાર પાસે અપીલમાં જાઓ, કેસ કે આપણે એમાં જાઓ કોર્ટમાં. એટલે પછી લોકો બહુ અરજીઓ કર્યો કે અમારે જમીન જોઈએ, અમારે પૈસા જે અમને જમીન હાટે જમીન આપવાની શરત જવાહરલાલે કરેલી અને અમલદારોએ પણ કરેલી એટલે અમારે જમીન જ જોઈએ. તે કેવું લાભ કેવું ને કહ્યું તે કોર્ટમાં જેલા તે કોર્ટમાં કેમ કે હંમેશા માટે કોર્ટે બહુ જમીન અમારી બધી રોકાઈ પછી 63-64માં હશે. અમે અહીં રાજપીપળા જિલ્લા એમાં અમારે અંબાલાલ સિંધા હતા ધાબળીના. તે જરા ભણેલા હતા અને તે જરા કોર્ટમાં એમ તો રખડતો. તે બધોને લઈને રાજપીપળા ગયા કલેક્ટર પાસે. તેને કીધું કે તમે ભરૂચ જાઓ. એટલે બધા એમાં આપણે 6 ગામવાળા એવું કેવું ત્યાં એકલા એવું નહીં, આપણે 6 ગામવાળા એટલે ત્યાં ગયા. એટલે હવે જવાનું તો દર વખત કોઈને કારણે તે વખતે બહુ પૈસા ના મળે, પૈસા ના મળે એટલે લોકો ત્યાંના કેસ બી પડતો મૂકેલો જ. પછી આગળ કોઈ કાર્યવાહી કરી નથી. તે વકીલને હવે ફી પણ નહીં પહોંચી અને તારીખોમાં પછી સૈકા જ નથી. બહુ માન કરતા 6-7-8 મહિને ચાલ્યો છે. પછી કોઈ લોકો ખેડૂતો પહોંચીને જ્યાં જ નથી ને. 2-3 તારીખમાં અમે ગયેલા એટલે પછી અમે પણ થાકી પડેલા. ના પૈસા મળે કે ન જવા આવવાનું ઠેકાણા મળે એટલે પછી તાનું રહ્યું તાણ પછી રહ્યું એટલે તારીખમાં શું થયેલું યાદ છે? કઈ કોઈ જવાબ જ નથી થયો. તારીખમાં કોઈ જેને આવતા હતા એ જ અમારો કોઈ જવાબ કોઈ થયો જ નથી. એ અરસામાં પછી લોકો થાકી ગયેલા. હવે પછી લોકો તો હારે અજ્ઞાન થાય અને તે કે હવે સરકાર હે ભાઈ આપણને ના જોઈએ. આ તો આપણે છોકરાને બી પાડવાના આ કોર્ટોમાં આવવાનું રખડવાનું આપણથી ના જીવાય. આ વાત લોકો થાકી પડેલા જ્યાં જ નથી ને. તો માંગણી અમારી એ કલેક્ટરને, મામલતદારને અને આના જે અધિકારીઓ હતા તારે તેમને અમે બધાને અરજી આપેલો કે ભાઈ અમારી જમીન જોઈએ. અને જમીન હાટે જમીન જવાહરલાલ જે વડાપ્રધાન તે પણ કીધ ગયા અને તમને પણ અમને વચનો આપેલા તમારે આપીશું આજ ગણી કંઈ અમારે થયું નથી. અરજી અંબાલાલ સિંધા હતા ને એ જ લખતા હતા અને એ જ કાર્યવાહી એ કરતા હતા. કોઈ અમલદાર આવે કે હું કરું કે કોને આપવી તે જ કરતા હતા. તે સેવાભાઈ માણસ જેવો હતો. તે અંગ્રેજી ભણેલા હું તા એટલે ઇંગ્લિશમાં લખે એટલે એમ જે ખરા ગુજરાતમાં પાછો તે લખીને વાંચી સંભળાવતો તો ખરો. તે ભેગા દરેક ગામવાળા ભેગા કરે કે આપણને જમીનનું વળતર બિલકુલ ઓછું મળ્યું, નુકસાનનું વળતર આપ્યું. એ લોકોએ નુકસાન એમ કીધું ને આપણે આ જમીન બધી એકવાર બોલાવી દીધી. એ તો આપણે કઈ રીતે જીવીશું, કઈ રીતે રહેશું, આપણે છેતરપિંડી કરી આવી મિટિંગોમાં ચર્ચા કરી પછી કે આપણે કંઈક સરકાર આમ રહે કે ગમે તે થાય એમ કાગળિયા આપણે કરી જોઈએ. આવી ચર્ચાઓ અમારી મિટિંગોમાં થયેલી અમારી. એટલે પછી આ નક્કી કરેલું
ને તારે લોકોએ હા પણ પાડેલું, પણ હવે મજૂરી કરીને જીવન પૈસો ના મળે. આ પરિસ્થિતિમાં પછી લોકો કે કાર્યવાહી અરજીઓમાં કોઈ પ્રધાન આવે, કોઈ મુખ્યમંત્રી આવે, એ મેં કોઈ અમુક પ્રમાણે આવે તો અમે અરજીઓ કે આવેદન પત્ર તમે 162 અમારી ચાલુને અમારી માંગણી શરૂઆતથી જ હતી કે જેમ મને જમીન હાટે જમીન આપવાનું, ઘર બાંધી આપવાનું, નોકરી આપવાનું, ફેરફાર સુવિધા આપવાની કે કાંઈ જોતી તે મને હાલો, મને દુઃખી ના કરો. પણ તે અમારું કોઈ સાંભળ્યું નથી. અને સરકારે લઈ લીધું. એ પછી હવે એમાં કે જમીન તમારે હવે સરકારની જરૂર વધારે, આ લોકોએ વાત કરી. તો એ લોકોએ પછી પાછું જો રસ્તા કામે બહારના માણસો લેતા હતા, એ લોકોનું કામકાજ ચાલુ કરી દીધેલું. ત્યારે અમારા ભાઈ અમે બધોએ શું કીધું અમારા ડોએ કે જમીન અમારી લીધી, તો રોજી મેં અમારી તમે રોજીમાં તાર કેટલા આપણે $1.5 રોજ 2 રૂપિયા રોજ આપતો હતા. તો લે એમ કરીને એ લોકોએ અમે 4-5 જણા અમે બધા ડોહા અમુક જેલા કેવા આ તેના પર એ લોકોએ વિરોધ કર્યો. પોલીસને બોલાવીને એઓને પોલીસ પાસે તે પછી મરાવ્યા ખરા. પછી રાજપીપળા કેસ કરી, રાજપીપળા લઈ જાય. રાજપીપળા લગભગ એમાં હું જીરો રાજપીપળા જેલમાં રહેલા. પોલીસે અહીં મારકૂટ કરેલો. કોને કહેવાનું, કોઈને નહીં કહેવાનું. તે પછી પાછો તે આવ્યો ભાતે આપણે ધાવેથી તે ભાઈ, અને તેને કંઈ પાછા બધો નહીં તે તામ પાછા છોડી લે. આ પહેલેથી અમારી અધિકારીઓ અને પોલીસનો અમારો ત્રાસ. કઈ સાલની વાત હશે પહેલી વાર જે જેલમાં ગયા ત્યારે? એ 62માં રાજપીપળા જેલમાં હું 2 દિવસ રહેલા. મેં અમારા ભૂકાનપુરા, પછી કુંવર પટેલ, પછી વીરા બલા ને ઊંચા ધોરણ એલા છે ને અમે બેદાર એક રાત અને એક દિવસ અને બીજા દાડે અમે છૂટેલા. અમારી માંગ અમે જમીન આપો, અમારો ત્રાસ ના લો, અને મને તમે મજૂરી અમે આવે મજૂરી પણ લેતા નથી. ને મજૂરી આવે તો મને મારી જોર કરો, અને અમને ખોટી કલમ લગાડીને હેરાન ના કરો. અમારી માંગણી અહીંયા હતી કે જવાહરલાલ નેતા આવ્યા વડાપ્રધાન, તેમણે શું કીધું, અધિકારીએ શું કીધું, ખોટો વિશ્વાસઘાત મને કહી વિશ્વાસઘાત આદિવાસીનો મારો બિલી કોઈ નહીં. કલેક્ટરને એવું વાત કરી, કલેક્ટર આદિવાસીને કોઈ તરફેણ નથી કરી. મજૂરી લેવાના ખરા ને ત્યાં અમે જ બધા કહેવા ગયેલા કે અમારા માણસોને પણ મજૂરી લો. અમે હવે જમીન વગરના થઈ જ્યાં બાંધકામ તો મને ચાલુ કરી દીધું. જો એમાં અમને આ અટકમાં લીધેલા ને એમાં આ લોકો મારઝૂડ કરીને લીધેલા 62 સાલમાં. ત્યાર પછી તે વખતે જે આ જમીન એમાં આ વિશે જે કેવડિયા, વાગડિયા અને ગોરા અને નવા ગામે નીમડી આ 6 ગામની જમીન શરૂઆતમાં અમારે લીધી. તો અમારે જમીન હાટે જમીનની માંગણી અમારે પહેલેથી તે જમીન પણ જે કે વળતર પણની ધાક ધમકી કોર્ટમાં જેલમાં નહીં આપી, તેને હા રોટલા શાક આપેલી ઊંઘી રહેલા. પણ હવે કોઈ દિવસ આ જોયેલો નહીં ને એટલે તો અમારે ધબકા થઈ ગયેલા ને. પછી એ લોકોએ શું કર્યું કે ત્યાં યોજના પૂરી થવા આવી કંજન ડેમ ને પછી આ લોકોએ એ કામ મેં ચાલુ કર્યું. ત્યાર પછી પાછો એમાં અમે ફાધરને મળ્યા, ફાધર જોસફને મળ્યા, અને તેને અમને ટેકો આપ્યો કે જેટલું મારાથી બનશે તેટલું તમને મદદ કરીશ.
ને જીવન મદદ કરી. ત્યાર પછી રહેતા રહેતા બધી માહિતી ફાધરે મને વાત કરેલી અને ફાધરે રાજપીપળા બોલાવેલા. ત્યાંથી અમે આ કામકાજ મેં કરવામાં જવા અમે હું થોડો મને 5મું ધોરણ સુધી ભણાવેલું એટલે અમુક પણ મને એટલે મને એમને એ લોકો હાથ જ રાખતા હતા અને હું જતો હતો જ અમારા ડોહો માટે. તાનો એ લોકો પાછા ફાધરને અમે મહિલા આગેવાનો બધા મહિલા પછી તેમણે કીધું કે આપણે આવેદનપત્ર આપીએ. ત્યાર પછી પાછો બાબુભાઈ જજભાઈ હતો મુખ્યમંત્રી. એટલે અમે અહીંથી જે બાબુભાઈ જજભાઈ આવ્યા હતા આવેદનપત્ર આપણે આપીએ અને આપણું માગણી આપણા હકની રીતે રજૂઆત કરીએ. આમ કરીને ત્યાં અમે આવેદનપત્ર અમે આપવા જલ્યા. પોલીસે જો કે અમને આવેદનપત્ર ના આપવા દીધું અને ત્યાં અમને રોક્યા અને ત્યાં લાઠી સાથે અમને કંઈ કર્યો. કોઈને ગુંદા માર્યા, કોઈને કંઈ કર્યો. તે વખતે કેસ ત્યાં એ લોકોએ અમને ધરપકડ કરીને લઈ ગયેલા રાજપીપળા ત્યાંના એ લોકો. અને પછી ત્યાંના એ 3 કે 4 કલાક ત્યાં રાખ્યા હોય અને અહીંયા એ લોકો મુખ્યમંત્રી જતા રહ્યા પછી એ લોકો પાછા ત્યાંથી મને છોડી મેળેલા. ત્યાંથી પછી એમ આવતા રહેલા. જેલમાંથી છૂટીને પાછા આવ્યા તે 71-72 સુધી શું થયું? 8-9 વર્ષ એટલામાં તમે અમારી માંગણી અને જે અમલદાર આવ્યા એમને આવીને પત્ર રજૂઆત અમે કરતા જ રહ્યા. આવેદનપત્ર રજૂઆતો સાથે અમારું કોઈ સાંભળ્યું તમને થશે તમને આપીશું ચાલે જાય. અને પછી રહેતા પછી અમે કે ફાધરે ચર્ચા કરી અને આપણે ગિરીશ પટેલ તેને આટામાં ભેગા થયા અને પછી મેઘા પાટકર અને ગિરીશ પટેલ પછી અહીં ગામ પર આવ્યા. તેમણે બધી પરપોંચ કરી, સરબત સલાહ લીધી, બધું જાણ્યું અને પછી અમે એમાં નર્મદા આલોદન ભેગા અમે જીવન થયેલા. એમાં જીવન થયા પછી એમાં આખા દેશના આખા ગુજરાતના વિદેશના બધા માણસો મને અને પૂરો ટેકો અને સહકાર આપ્યો. અને અમે એવી લડત ચલાવી જબરજસ્ત. એમાં મને જેલ પણ થઈ અને તે કેસો હજુ ચાલે. તારે ન કરેલા તે કેસો હજુ કોર્ટમાં હજુ ચાલે. પછી મેઘા અહીંયા ઘણી રજૂઆત કરી. ગિરીશ પટેલે પણ કરી. અમે રેલીઓ પણ કાઢ્યો. આવી રીતે પછી ખૂબ વર્ષ લઈ રહ્યા. મિટિંગો અમારે ચાલતી હતી ને અમારું એવું આંદોલન ચાલ્યું. એમાં બહારના 3 રાજ્યોના અમે ભેગા થઈને અમે ઝુંબેશ ચલાવ્યું. અમે એમાં મહારાષ્ટ્રમાં મિટિંગ હોય કે મહારાષ્ટ્રમાં કોઈ રેલીનું આયોજન કોઈ બી હતા અમે જતે હતા. અને એ લોકો અમે પણ જતા હતા. એ લોકો આ મિટિંગ થાય કે કોઈ રેલી કાઢવાની હોય, કોઈ ચર્ચા કરવાની, કોઈ આરોપપત્ર, એ લોકો પણ મહારાષ્ટ્ર એમપીના પણ ભેગા થતા હતા. અને આ ભૂમિ પણ આવી એક ચાલ્યો તે વખતે તે આખું ઘર આ ઘર સંપૂર્ણ આજુબાજુ બધી પડી જાય. તે વખતે પણ પછી આ બધું આલોચન વધારે ઊભું થયું એટલે આપણે મેઘાને અહીંથી હટાવવાનો પ્રયત્ન એ લોકોએ કર્યો. એમાં જ્યાં અહીં પોલીસ એટલે અહીં મૂકી દે એટલે 400-500 પોલીસ રજૂઆત એમ કે તમારા શું અધિકાર છે અહીંયા અને તમારે હું ખોટો પ્રજાને ખોટા ભોરવો છે ને પ્રજાને સરાવવાને ને આ રીતે એ લોકોએ પણ જુલમ કરેલી.